नमस्कार विद्यार्थी मित्रों, गंगोत्री स्कूल गोंडल में आप सर्वे विद्यार्थी मित्रों हार्दिक स्वागत है। आजनो आ लेक्चर है धोरण 8 विषय गणित, प्रकरण नंबर 3 चतुष्कोणनी समझ, एमा स्वाध्याय 3.3 विषय आज आप चर्चा करीशु। बराबर, तो गया वीडियो लेक्चर में आपणे जोयुं तुं अलग अलग प्रकारना चतुष्कोणना प्रकार आपणे लीधेला हता अने विशिष्ट समांतर बाजु चतुष्कोणना पण प्रकारो आपणे लीधेला, जेमां चतुष्कोणना प्रकारमां आपणे समलंब चतुष्कोण, पतंगाकार चतुष्कोण, समांतर बाजु चतुष्कोण आपणे लीधा हता, एना गुणधर्मो विशे जोयेलुं पण हतुं। बराबर छे। पछी विशिष्ट समांतर बाजु चतुष्कोणमां आपणे समबाजु चतुष्कोण, चोरस अने लंबचोरस आनो आपणे अभ्यास कर्यो हतो। बराबर, तो चलो हवे स्वाध्याय 3.3 तरफ आपणे आगळ वधीए। रकमथी शुरुआत करिए। समांतर बाजु चतुष्कोण ABCD आपेल छे, ABCD दरेक विधानने तेमा उपयोग करवामां आवेल व्याख्या अथवा गुणधर्मनो उपयोग करी अने पूरु करो। अहींया चार प्रकारना विधान आपेला छे। समांतर बाजु चतुष्कोणना आपणे गुणधर्म जोई गया छीए। बराबर, एना आधारे तो आ खाली जग्या आपणे पूरवानी छे। तो के समांतर बाजु चतुष्कोणना आपणे क्या क्या प्रकारना गुणधर्म जोया था? तो के साम सामेना खूणा एना समान होय छे, पास पासेना खूणा एकबीजाना पूरक होय, एटले के बन्नेनो सरवाळो केटलो थाय? 180 डिग्री थाय। एना विकर्णो परस्पर दुभागे, एटले विकर्णना बे सरखा भाग थाय। बराबर छे। साम सामेनी बाजुओ छे एनी लंबाई समान होय अने एकबीजाने समांतर होय। बराबर छे। आ प्रकारना आपणे समांतर बाजु चतुष्कोणना गुणधर्म जोयेला। चलो ई गुणधर्मोने आधारित खाली जग्या आपणे पूरीए। AD आपेल छे, तो AD एक बाजु छे, AD एक बाजु छे। बराबर छे। आ વિધાનને પૂરું કરવા સમાંતર બાજુ ચતુષ્કોણમાં આપણે ભણી ગયા છીએ કે સામ સામેની બાજુઓની લંબાઈ સમાન હોય, જો માથે રેખાખંડ નથી દોરેલો, બરોબર છે, ખાલી AD જ લખેલું એટલે એનું માપ આપેલું છે AD। બરોબર છે। તો સમાંતર બાજુ ચતુષ્કોણનો ગુણધર્મ તો કે સામ સામેની બાજુઓની લંબાઈ સમાન થાય, તો કે AD બરાબર શું થાય? તો કે BC થાય। તો આ ખાલી જગ્યામાં આવશે BC। ओके विद्यार्थी मित्रों, बराबर छे। तो साम सामेनी बाजुओनी लंबाई केवी थशे? समान थशे। बीजा नंबरनी खाली जग्यामां आपेल छे खूणो DCB। खूणो DCB आ खूणो आपेलो छे, खूणो C आपेल छे आपणने। बराबर छे। तो खूणो C तो एमां समांतर बाजु चतुष्कोणमां पण आपणे भणी गया के साम सामेना खूणा केवा छे? समान, कारण के सरखुं राखवानुं छे। तो C बराबर A खूणो थशे। बराबर छे। तो एने कई रीतना लखशुं आपणे? तो के आ खूणो आपणे A लेवानो छे, DCB लीधेलो छे, आ खूणो A लेवानो छे। तो के DAB खूणो DAB તમે અહીંયાથી પણ શરૂઆત કરી શકો, BAD બંનેનો જવાબ સરખો જ આવશે। બરોબર છે। આમાં કેવો આપણે ગુણધર્મ આપ્યો કે સમાંતર બાજુ ચતુષ્કોણના સામ સામેના ખૂણા કેવા હોય છે? સમાન માપના હોય છે। ત્રીજા નંબરની ખાલી જગ્યામાં OC આપેલ છે, OC O અને C આપેલ છે। બરોબર છે। તો એટલો ખ્યાલ આવે કે OC ઈ કોના બરાબર થશે? તો કે OA બરાબર થશે। કોના બરાબર થશે? OA બરાબર। શા માટે? તો કે આમાં સમાંતર બાજુ ચતુષ્કોણનો એક ગુણધર્મ આપણે શીખી ગયા કે એના વિકર્ણો પરસ્પર દુભાગે, દુભાગે એટલે બે સરખા ભાગ કરે। તો આ જેવડો ભાગ હશે એવડો જ આ ભાગ હશે, અહીંયા સરખું કરવાનું। તો OC બરાબર મારે શું મૂકવું પડશે? OA જ મૂકવું પડશે। ઓકે, ચાલો ત્યાંથી આગળ વધીએ। માપ ખૂણો DAB આ એક ખૂણો એક આપેલ છે, પ્લસ માપ ખૂણો CDA, CD અને A આ બે ખૂણા આપણને આપેલા છે। બરોબર, ખૂણો A આપેલ છે અને ખૂણો D આપેલ છે, બંનેનો સરવાળો। તો આમાં પણ આપણે સમાંતર બાજુ ચતુષ્કોણનો એક ગુણધર્મ શીખી ગયા છીએ કે પાસ પાસેના આ બંને ખૂણા કેવા થશે? પાસ પાસેના ખૂણા થશે। તો પાસ પાસેના ખૂણા એકબીજાના પૂરક હોય છે, તો પૂરક હોય તો બંનેનો સરવાળો કેટલો થશે? 180 ડિગ્રી થશે। ઓકે વિદ્યાર્થી મિત્રો, પેલા નંબરનું જે હતું એમાં સામ સામેની બાજુઓની લંબાઈ સમાન હોય છે, સમાંતર બાજુ ચતુષ્કોણમાં એ ગુણધર્મ હતો, સામ સામેના ખૂણા સમાન હોય છે, આ ગુણધર્મ આપણે બીજી ખાલી જગ્યામાં વાપર્યો। ત્રીજા નંબરની ખાલી જગ્યામાં સમાંતર બાજુ ચતુષ્કોણના વિકર્ણો પરસ્પર દુભાગે છે, ચોથા નંબરના
खाली जगह में तो के पास पास ना खूणाओ एक बीजा पूरक हो सरवाड़ो के 180 डिग्री बराबर है। एटले गुणधर्म आधारित आ बधी खाली जगह थी। चलो विद्यार्थी मित्रों प्रश्न बे तरफ आपणे आगळ वधीए। प्रश्न बे पेटा प्रश्न एक। प्रश्न बे नी सूचना आपेली छे के नीचेना समांतर बाजू चतुष्कोणमां एक्स वाई झेड ना मूल्यो आपणे शोधवाना छे। बराबर समांतर बाजू चतुष्कोण आपणने आपी दीधेल छे तेमां एक्स वाई अने झेड आना मूल्यो आपणे शोधवाना छे। बराबर आकृति जोईए तो आकृतिमां ए बी सी डी एक समांतर बाजू चतुष्कोण आपेला छे। एक्स की किंमत शोधवानी वाई नी अने झेड नी किंमत शोधवानी छे। माप खूणो बी 100 डिग्री नो आपेल छे। माप खूणो बी बराबर केटला छे 100 डिग्री छे। बराबर छे। चलो समांतर बाजु चतुष्कोण ना गुणधर्म फरी एक वार याद करी लियो अने एने आधारित आपणे दाखला गणवानी शुरुआत करिए। बराबर माप खूणो डी बराबर माप खूणो बी थशे। शा माटे आवुं थशे? कारण के साम सामेना खूणा केवा होय? समान होय छे। बराबर तो आपणे कारण लखी नाखीए। बराबर साम सामेना खूणा ओके तेथी माप खूणो डी तो माप खूणा डी बराबर शू छे त्यां तो के वाई छे। तो वाई बराबर माप खूणो बी बराबर 100 डिग्री। बराबर तो आपणने वाई नी किंमत केटली मळशे 100 डिग्री मळशे। केटली किंमत मळशे 100 डिग्री मळशे ओके। कारण के बंने साम सामेना खूणा छे। साम सामेना खूणाओना माप सरखा होय छे। अहींया कारण आपणे दर्शाववुं जरूरी छे। चलो त्यांथी आगळ वधीए आपणे। हवे पास पासेना खूणाओ पास पासेना खूणाओ केवा होय छे? एक बीजाना पूरक होय छे। बराबर छे। तेथी आपणे अहीं लखी शकीए के माप खूणो बी वत्ता माप खूणो सी बराबर 180 डिग्री। शा माटे आवुं थयुं? कारण के पास पासेना खूणा एक बीजाना पूरक होय छे। आ समांतर बाजु चतुष्कोणना गुणधर्म छे। बराबर तो अहीं कारण आपणे लखी नाखीए पास पासेना खूणा एक बीजाना पूरक होय। बराबर तो पास पासेना खूणा एक बीजाना केवा छे? पूरक होय। एटला माटे आ बन्ने खूणानो सरवाळो आपणने केटलो मळशे? 180 डिग्री ओके। हवे खूणो बी बराबर केटला छे? 100 डिग्री आपेल छे। प्लस खूणो सी बराबर तो के एक्स आपेला छे बराबर 180 डिग्री। तेथी एक्स बराबर 180 माइनस 100 बराबर नी जमणी बाजू आवशे एटले केवा थई जशे? माइनस थई जशे। तेथी एक्स बराबर आपणने केटला मळशे? 80 डिग्री मळशे। केटला मळशे? 80 डिग्री। एक्स नी किंमत आपणने केटली मळेली छे? 80 डिग्री मळी गई ओके। हवे झेड तो एक्स अने झेड ई समान थशे। शा माटे? कारण के साम सामेना खूणा छे। बराबर छे। તેથી માપ ખૂણો એ બરાબર ખૂણો સી। શા માટે? તો કે સામસામેના ખૂણા સામસામેના ખૂણા કેવા હશે? સમાન। તેથી એ કેટલા છે? તો કે ઝેડ ઝેડ બરાબર સી બરાબર કેટલા આવેલા છે? ખૂણો સી બરાબર તો કે એક્સ એક્સ બરાબર 80 તો ઝેડ બરાબર પણ આપણને કેટલા મળશે? 80 ડિગ્રી મળશે ओके। विद्यार्थी मित्रों आमा मोटा भागे आपणे केनो केनो यूज करेलो छे तो के साम सामेना खूणा समान होय छे। पास पासेना खूणा एक बीजाना पूरक होय छे। बराबर ए ज गुणधर्म आधारित आपणे एक्स वाई अने झेड आ त्रणेय चलनी किंमत आपणे शोधेली छे। चलो बीजा नंबरना पेटा प्रश्न तरफ आपणे आगळ वधीए। અહીં પણ એક સમાંતર બાજુ ચતુષ્કોણ જ આપેલા છે તેમાં પણ આપણે એક્સ વાય અને ઝેડ ની કિંમત શોધવાની છે। સમાંતર બાજુ ચતુષ્કોણના ગુણધર્મો યાદ કરી લઈએ। સામ સામેના ખૂણા સમાન હોય, પાસ પાસેના ખૂણાઓ એકબીજાના પૂરક હોય છે ઓકે। ખૂણા આધારિત છે એટલે ખૂણા આધારિત જ લગભગ મોટા ભાગે તમારે ગુણધર્મોનો ઉપયોગ કરવાનો થશે ઓકે। તો ચાલો વિદ્યાર્થી મિત્રો શરૂઆત કરીએ। તો સૌ પ્રથમ શિરોબિંદુઓના આપણે નામ આપી દઈએ। ધારો કે આ શિરોબિંદુ એ છે, બી શિરોબિંદુ, સી અને અહીં છે ડી। જરૂર જણાય ત્યાં આપણે નામ આપી શકીએ। બરોબર એ બી સી ડી સમાંતર બાજુ ચતુષ્કોણ છે તેના નામ આપણે આપી દીધેલ છે ઓકે। હવે ખૂણો સી અને ખૂણો ડી
આ બંને પાંચ પાસેના ખૂણા છે, પાંચ પાસેના ખૂણા કેવા હોય છે, એકબીજાના પૂરક હોય છે, બરોબર. તેથી આપણે લખી શકીએ ખૂણો સી વત્તા ખૂણો ડી બરાબર 180 ડિગ્રી. કારણમાં આપણે દર્શાવશું પાંચ પાસેના ખૂણા પૂરક હોય, પાંચ પાસેના ખૂણા કેવા હોય, પૂરક હોય. તેથી સી બરાબર તો કે વાય આપેલા છે પ્લસ ખૂણો ડી બરાબર 50 ડિગ્રી આપેલ છે બરાબર 180 ડિગ્રી. તેથી વાય બરાબર 180 50 ડાબી બાજુથી જમણી બાજુ જશે એટલે માઇનસ થઈ જશે, 180 માંથી 50 ડિગ્રી બાદ કરવામાં આવશે તો કેટલા વધશે, 130 ડિગ્રી. આમ વાય ની કિંમત આપણને કેટલી મળશે, 130 ડિગ્રી મળશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો આગળ વધીએ. હવે વાય અને એક્સ એટલે કે ખૂણો એ અને ખૂણો સી એ સામસામેના ખૂણાઓ છે, સામસામેના ખૂણાઓ કેવા હોય, સમાન માપના હોય, બરોબર છે. તો ખૂણો એ બરાબર ખૂણો સી, કારણમાં આપણે દર્શાવીએ સામસામેના ખૂણાઓ સમાન હોય છે, સામસામેના ખૂણાઓ કેવા હોય છે, સમાન હોય છે. તેથી એ બરાબર કેટલા છે, તો કે એક્સ છે બરાબર. સી બરાબર તો કે ખૂણો સી હમણાં જ આપણે શોધેલ ખૂણો સી કયો અથવા તો વાય કયો, બંને વસ્તુ એક જ છે, તો કે 130 ડિગ્રી. આમ એક્સ ની કિંમત પણ આપણને કેટલી મળશે, 130 ડિગ્રી. અને આકૃતિ પરથી પણ જોઈ શકાય છે કે આ બંને સામ સામે છે એટલે સમાન માપ હોય તો બંનેના સમાન માપ જ આવેલા છે, 130 ડિગ્રી અને 130 ડિગ્રી. ઓકે ચાલો આગળ વધીએ. હવે આપણે ઝેડ ની કિંમત શોધવાની છે. ઝેડ અહીંયા બહિષ્કોણ તરીકે દર્શાવેલ છે. ઓકે અહીંયા ઝેડ નું જે માપ દર્શાવેલ છે એ કેવું છે, બહિષ્કોણ તરીકે દર્શાવેલ છે, બરોબર છે. તો ઝેડ ની કિંમત આપણે શોધીએ. હવે ખૂણો ડી 50 ડિગ્રી આપેલ છે, તો ખૂણો ડી 50 ડિગ્રી હોય તો ખૂણો બી પણ કેટલો થશે, 50 ડિગ્રી જ થશે ને. ઓકે તો અહીંયા આપણે લખીએ ખૂણો ડી બરાબર ખૂણો બી. શા માટે, તો કે સામસામેના ખૂણા છે એ કેવા હશે, સમાન હશે, બરોબર. તો આના ઉપરથી આપણને ખ્યાલ આવશે કે ખૂણો બી બરાબર કેટલા ડિગ્રી મળશે આપણને, 50 ડિગ્રી મળશે. આ અંદરનો ખૂણાની વાત છે, આ ખૂણો અહીંયાથી આ ખૂણો કેટલાનો મળેલો છે, 50 ડિગ્રી મળેલ છે. ઓકે હવે આ બંને ખૂણા ઝેડ અને 50 ડિગ્રી એ કેવા છે, તો કે રૈખિક જોડના ખૂણાઓ છે. ઝેડ અને 50 એ બંને ખૂણાઓ કેવા છે, તો કે રૈખિક જોડના ખૂણાઓ છે, બરોબર છે. તેથી ઝેડ અને 50 રૈખિક જોડના ખૂણા છે, બરોબર છે. એટલે બંનેનો સરવાળો કેટલો થશે, તો કે 180 ડિગ્રી થશે. તો કે ઝેડ પ્લસ 50 બરાબર 180, બરોબર. કારણમાં શું લખવાનું, રૈખિક જોડના ખૂણા. આ બંને ખૂણા કેવા છે, તો કે રૈખિક જોડના ખૂણાઓ છે. તો આના ઉપરથી આપણે ઝેડ ની કિંમત શોધીએ તો 50 બરાબર ની જમણી બાજુ જશે એટલે કેવા થઈ જશે, માઇનસ થઈ જશે, બરોબર છે. તેથી ઝેડ બરાબર 180 માંથી 50 ને કટ કરવામાં આવે તો કેટલા મળશે આપણને, 130 ડિગ્રી મળશે. ઓકે તો આમ એક્સ ની કિંમત, વાય ની કિંમત અને ઝેડ ની કિંમત, ત્રણેયની કિંમત આપણને કેટલી મળે છે, 130 ડિગ્રી મળે. ખાસ ધ્યાન રાખજો, ઝેડ બહારનો ખૂણો આપેલો છે, જ્યારે આ બંને અંતઃકોણ આપેલા છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, પેટા પ્રશ્ન 3 તરફ આપણે આગળ વધીએ. પેટા પ્રશ્ન 3 માં એક ABCD સમાંતર બાજુ ચતુષ્કોણ આપેલ છે, તેમાં પણ હમણાં આપણે દાખલા કરેલી જ પ્રમાણે એક્સ વાય અને ઝેડ ની કિંમત આપણે શોધવાની છે. ઓકે તો સૌ પ્રથમ આ જે આકૃતિ આપેલી છે તેનું બરોબર ઓબ્ઝર્વેશન કરો, એક્સ વાય અને ઝેડ આની કિંમત આપણે શોધવાની છે. ઓકે તો ધોરણ 7 માં આપણે અભિકોણો વિશે પણ શીખી ગયા,
युग्म कोणों विषे पण शीखी गया, बराबर छे। आ बधी वस्तु ने याद फरीथी याद करी अने एना आधारित पण आपणे दाखलो गणी शकीए छीए। ओके विद्यार्थी मित्रों, तो अहीं आकृति परथी मालूम पड़े छे के आजे खूणो छे ने ई 90 डिग्री नो आपेलो छे, 90 डिग्री नो खूणो आपेल छे आ। ओके, तो आ साम सामेना जे खूणा होय आ बन्ने खूणा आ रीतना कोई एक रेखा जाय छे, बीजी कोई एक रेखा ने छेदे छे, तो जे साम सामे खूणाओनी जोड बने बराबर छे ई सरखा मापनी होय, बराबर। तो आ बन्नेना माप सरखा होय, आ बन्नेना माप सरखा होय, बराबर छे। અને ગણિતની દ્રષ્ટિએ જેને ઓળખવામાં આવે છે અભિકોણ કહેવામાં આવે છે, શું કહેવામાં આવે છે? અભિકોણ તરીકે ઓળખવામાં આવે છે, બરોબર છે। તો ચાલો આગળ વધીએ। ખૂણો x, સૌપ્રથમ આપણે બધા શિરોબિંદુઓના નામ આપણે આપી દઈએ, ચતુષ્કોણનું નામ a b c d, અને જ્યાં બંને વિકર્ણો છે જે ત્યાં આપણે નામ આપી દઈએ m, બરોબર છે। તો અહીં ખૂણો a m b, કયો ખૂણો મેં લીધેલો છે? a m b, બરાબર શું થશે? તો કે ખૂણો d m c, d m c, આ બંને ખૂણા કેવા થશે? સમાન। તો એનું કારણ પણ આપણે દર્શાવીએ, શા માટે? તો કે અભિકોણો છે, કેવા અભિકોણો છે, એટલે કેવા થશે? સમાન થશે। ઓકે, તેથી ખૂણો એ એમ બી એ 90 ડિગ્રી નો છે, બરાબર ડી એમ સી, ડી એમ સી ખૂણો કેટલા નો છે? એક્સ નો, બરોબર। તો એક્સ બરાબર આપણને કેટલા મળશે? 90 ડિગ્રી મળશે। આ ખૂણાની કિંમત કેટલી મળેલી છે? 90 ડિગ્રી કિંમત આપણને મળેલી છે। ઓકે, તો હવે આકૃતિ પરથી એક વસ્તુ જોઈ શકાય છે, અહીંયા એક જગ્યાએ ટ્રાયેંગલ બને છે। કયો ટ્રાયેંગલ બને? ત્રિકોણ કયો બને છે? તો કે ડી એમ સી, આ એક ટ્રાયેંગલ બને છે, ડી એમ અને સી, બરોબર છે। ત્રિકોણના બે અંતઃકોણો આપણી પાસે છે, એક તો ખૂણો સી 30 ડિગ્રીનો, એક ખૂણો એક્સ જે હમણાં આપણે શોધેલો 90 ડિગ્રીનો આવેલો, તો ખૂણો વાય એના ઉપરથી આપણને મળી જશે। શા માટે? કારણ કે ત્રિકોણના અંતઃકોણોનો સરવાળો કેટલો હોય છે? 180 ડિગ્રી હોય છે। ઓકે, તો ત્રિકોણ એ, સોરી, ત્રિકોણ ડી એમ સી માટે, ત્રિકોણ ડી એમ સી માટે ખૂણો ડી પ્લસ ખૂણો એમ પ્લસ ખૂણો સી ઇક્વલ ટુ 180 ડિગ્રી, બરોબર છે। કોઈ પણ ત્રિકોણ માટે લાગુ પડે, ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો હંમેશા આપણને 180 ડિગ્રી જ મળે છે, બરોબર। તેથી ખૂણા ડી ની કિંમત બરોબર કેટલી છે? તો કે વાય છે, પ્લસ ખૂણો એમ, એમ બરાબર એક્સ, એક્સ બરાબર 90 ડિગ્રી, તો પ્લસ 90 ડિગ્રી, પ્લસ ખૂણો સી કેટલા આપેલા છે? 30 ડિગ્રી આપેલ છે, બરાબર 180 ડિગ્રી। ચાલો ત્યાંથી આગળ વધીએ આપણે। તેથી વાય પ્લસ 90 અને 30 બંને સજાતીય પદ છે, એટલે બંનેનો સરવાળો કેટલો થશે? 120 થશે, બરાબર 180 ડિગ્રી। તેથી વાય બરાબર 180, 120 આ બાજુ આવશે બરાબરની જમણી બાજુ, એટલે માઇનસ થઈ જશે, 180 માંથી 120 જશે, એટલે કેટલા વધશે? 60 વધશે। આમ વાય બરાબર આપણને કેટલા મળશે? 60 ડિગ્રી મળશે। વાય ની કિંમત કેટલી મળશે? 60 ડિગ્રી મળશે। ઓકે, હવે ઝેડ તરફ આગળ વધીએ, તો ઝેડ અને વાય આ બંને ખૂણાને જોઈએ એટલે આપણને ખ્યાલ આવે, ધોરણ 7માં એક વસ્તુ આપણે શીખાતા કે બે સમાંતર રેખા આ રીતના જતી હોય, બે સમાંતર રેખા હોય એને આવી અને કોઈ એક છેદિકા છેદી જતી હોય, બરોબર છે, તો એ જગ્યાએ અભિકોણો બનશે, યુગ્મકોણો બનશે, પૂરકકોણ બનશે, બરોબર છે। તો ધારી લો કે આપણે દાખલો કરીએ છીએ યુગ્મકોણ પ્રમાણે કરીએ છીએ, તો યુગ્મકોણ કઈ રીતના બનશે? તો કે આ સમાંતર રેખા, બરોબર છે, આ બીજી સમાંતર રેખા, આ છેદિકા છેદે છે, તો આ ખૂણો અને આ ખૂણો એને યુગ્મકોણ કહેવામાં આવે છે। કેવા ખૂણા થશે? યુગ્મકોણ, અને યુગ્મકોણ હંમેશા કેવા હોય? સમાન હોય। ઓકે, તો અહીં પણ એ જ રીતના યુગ્મકોણ જેને આપણે ઓળખતા ઝેડ બનાવવાનો, અહીંયાથી આમ ઝેડ બનાવતા, અહીંયાથી આમ, અહીંયાથી આમ, અહીંયાથી આમ, આ રીતે ઝેડ બનાવતા, એટલે યુગ્મકોણની જોડ થશે। ઓકે, તો અહીંયા
વાય બરાબર ઝેડ. તો કે વાય બરાબર ઝેડ શા માટે થશે? તો એનું આપણે કારણ લખીએ, કારણ કે યુગ્મ કોણો. શું કારણ દર્શાવેલું છે? કારણ કે બંને ખૂણા છે એ કેવા છે? યુગ્મ કોણ છે, બરોબર છે. એટલા માટે વાય બરાબર શું થશે? ઝેડ થશે. તેથી ઝેડ બરાબર, તો કે વાય બરાબર 60, તો ઝેડ બરાબર પણ કેટલા મળશે આપણને? 60 ડિગ્રી જવાબ મળશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો ધોરણ 7 માં જે આપણે શીખ્યા હતા અભિકોણો, યુગ્મ કોણો, પૂરક કોણો, બરોબર છે, આ બધાયનું હતું એક વખત સ્ટડી કરી લેવું જરૂરી છે, એટલે આ ગુણધર્મમાં એ આપણને કામ લાગશે. ઓકે ચાલો ચોથા નંબરના પેટા પ્રશ્ન તરફ આપણે આગળ વધીએ. ચોથા નંબરના પેટા પ્રશ્નમાં આપેલ છે એક સમાંતર બાજુ ચતુષ્કોણ આપણને આપેલ છે આ રીતે. એક્સ વાય ઝેડ અને અહીંયા આપેલ છે 80 ડિગ્રી. એક સમાંતર બાજુ ચતુષ્કોણ આપેલ છે જેનું નામ આપણે દર્શાવેલું છે એ બી સી અને ડી, બરોબર. અહીંયા ખૂણો એક્સ આપેલ છે, ખૂણો વાય, બહારની બાજુ ખૂણો ઝેડ આપેલ છે અને અંદરનો એક ખૂણો આપણને આપેલ છે, 80 ડિગ્રીનો ખૂણો આપણને આપેલ છે. ચાલો એક્સ વાય અને ઝેડ એની કિંમત આપણે શોધીએ. હાઉ સિમ્પલ એક્ઝામ્પલ છે, આપણે હમણાં જ દાખલો ગણેલો એ જ પ્રકારે આપણે કરવાનો છે. ઓકે તો અહીં જોઈ શકાય છે કે 80 ડિગ્રી અને વાય એ બંને સામસામેના ખૂણા છે. તો સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામસામેના ખૂણા કેવા હોય છે? સમાન હોય છે, બરોબર. તો અહીંયા આપણે લખી શકીએ ખૂણો એ ઇક્વલ ટુ ખૂણો સી. શા માટે મેં આવું લખ્યું? તો કે કારણ કે સામસામેના ખૂણા સમાન હોય. સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામસામેના ખૂણા કેવા હોય? સમાન હોય. તેથી ખૂણો એ કેટલા છે? વાય બરાબર ખૂણો સી કેટલા છે? 80 ડિગ્રી. તો આમ વાય ની કિંમત આપણને કેટલી મળશે? 80 ડિગ્રી મળશે. ઓકે ચાલો ત્યાંથી આગળ વધીએ આપણે. હવે આ 80 ડિગ્રી અને એક્સ આ બંને પાસ પાસેના ખૂણા છે. તો પાસ પાસેના ખૂણા કેવા હોય છે? તો કે એકબીજાના પૂરક હોય છે. પૂરક એટલે તો કે બંનેનો સરવાળો 180 હોય છે, બરોબર. તો અહીં આપણે લખી શકીએ તેથી ખૂણો બી વત્તા ખૂણો સી બરાબર 180 ડિગ્રી. શા માટે? તો કે પાસ પાસેના ખૂણા એકબીજાના પૂરક હોય છે. પાંચ પાસેના ખૂણા એકબીજાના કેવા હોય છે? પૂરક હોય છે, બરોબર. તેથી બી બરાબર કેટલા છે? તો કે એક્સ પ્લસ સી બરાબર, તો કે 80 ડિગ્રી બરાબર 180. તેથી 80 ડિગ્રી તેને બરાબરની જમણી બાજુ લઈ જવામાં આવે તો કેવા થઈ જશે? માઇનસ થઈ જશે. તો 180 માઇનસ 80 એટલે આપણને કેટલા મળશે? 100 ડિગ્રી જવાબ મળશે. આમ એક્સ ની કિંમત કેટલી મળેલી? 100 ડિગ્રી કિંમત મળેલી. વાય ની કેટલી મળેલી છે? 80 ડિગ્રી મળેલી છે. ચાલો ઝેડ તરફ આપણે આગળ વધવાનું છે. ઈ દાખલો પણ આપણે ઝેડ ની કિંમત શોધવા માટે ઈ પણ દાખલો આપણે ઘણી બધી અલગ અલગ મેથડ થી આપણે કરી શકીએ છીએ. એક તો ખૂણો બી અને અહીંયા ખૂણો ડી બંને સમાન થશે ને? સામસામેના ખૂણા સમાંતર બાજુ ચતુષ્કોણમાં સરખા હોય છે. ઓકે તો ખૂણા એક્સ ની કિંમત કેટલી મળેલી? 100. તો આ પણ કેટલો થશે? 100. આ 100 ડિગ્રી હોય તો આ બંને કેવા થશે? એકબીજાના પૂરક, સોરી, રેખિક જોડના ખૂણા થશે. રેખિક જોડના ખૂણાનો સરવાળો 180. તો આ પ્રકારે પણ આપણે દાખલો થઈ જશે. ઓકે તો ચાલો આપણે આગળ વધીએ. અહીંયા કારણ દર્શાવીએ. ખૂણો બી બરાબર ખૂણો ડી મેં શા માટે લીધો? કારણ કે સામસામેના ખૂણા કેવા હોય છે? સમાન હોય છે. એટલે ખૂણો બી બરાબર ખૂણો ડી. તેથી ખૂણો બી
તો કે કેટલો છે x, x બરાબર કેટલા મળેલા છે તો કે 100 ડિગ્રી, તેથી ખૂણો d બરાબર કેટલા ડિગ્રી મળશે આપણને 100 ડિગ્રી મળશે, કેટલા ડિગ્રી મળશે 100 ડિગ્રી બરાબર, તો આની કિંમત આપણને કેટલી મળશે 100 ડિગ્રી કિંમત મળશે। હવે હવે ખૂણો d અને z रैखिक जोड़ना खूणाओ छे, आ बन्ने केवा खूणाओ छे रैखिक जोड़ना खूणाओ छे z अने 100 डिग्री अथवा तो खूणो d अने z रैखिक जोड़ना खूणाओ छे, तेथी खूणो d प्लस z बराबर 180 डिग्री, तेथी खूणा d नी किंमत मूको केटली छे 100 डिग्री, 100 डिग्री प्लस जेड बराबर 180 डिग्री, तेथी जेड बराबर 180 माइनस 100, तेथी जेड बराबर आंसर आपने मल से 80 डिग्री, जेड नी कीमत आपने कितनी मल से 80 डिग्री कीमत आपने मल से। ओके तो चलो विद्यार्थी मित्रों आगरनो दाखलो आपने जोइए। प्रश्न बे, पेटा प्रश्न नंबर 5, નીચેના સમાંતર બાજુ ચતુષ્કોણમાં x y અને z ની કિંમત આપણે શોધવાની છે। આ રીતનો એક સમાંતર બાજુ ચતુષ્કોણ આપેલ છે, એનું નામ આપેલ નથી એટલે આપણે દરેક શિરોબિંદુના નામ આપી દઈએ। ધારો કે શિરોબિંદુ a, શિરોબિંદુ b, શિરોબિંદુ c અને શિરોબિંદુ d। ઓકે તો a b c d સમાંતર બાજુ ચતુષ્કોણ બરોબર, એમાં x y અને z ની કિંમત આપણે શોધવાની છે બરોબર। તો ગુણધર્મને ફરીથી આપણે યાદ કરી લઈએ અને એના આધારિત આપણે x y z ની કિંમત શોધવાની છે। તો અહીંયા એક વસ્તુ સ્પષ્ટ જ દેખાય છે કે આ ખૂણો b અને ખૂણો d ઈ સમાન થશે, સામસામેના ખૂણો છે બરોબર, એટલે આપણને કોની કિંમત મળી જશે y ની કિંમત મળી જશે। ઓકે તો ખૂણો b ઇક્વલ ટુ ખૂણો d, તો કે શા માટે, તો કે સામસામેના ખૂણાઓ સમાન હોય છે, સામસામેના ખૂણા કેવા હોય છે સમાન હોય છે, એટલા માટે ખૂણા b બરાબર ખૂણો d બરાબર। તો ખૂણા b બરાબર કેટલા છે 112 ડિગ્રી બરાબર ખૂણો d બરાબર, તો કે y, તેથી y બરાબર આપણને કેટલા મળશે 112 ડિગ્રી, આમ y ની કિંમત કેટલી મળશે 112 ડિગ્રી। ઓકે હવે ત્યાંથી આગળ વધીએ આપણે, અહીં એક ટ્રાયંગલ બને છે બરાબર, કયો ટ્રાયંગલ, તો કે a c અને d, આ એક ટ્રાયંગલ બને છે a c d બરોબર છે। તો ત્રિકોણ a c d માટે, ત્રિકોણ a c d માટે બરોબર છે, તો ત્રિકોણના y બરાબર કેટલા આપણને મળેલ છે, તો કે 112 ડિગ્રી, ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો 180 ડિગ્રી હોય તો આપણે લખી શકીએ કે ખૂણો a વત્તા ખૂણો c પ્લસ ખૂણો d બરાબર 180 ડિગ્રી, તેથી ખૂણો a તો કે કેટલો છે 40 ડિગ્રી પ્લસ ખૂણો c તો કે કેટલો છે x પ્લસ ખૂણો d તો કે કેટલો મળેલો છે 112 ડિગ્રી બરાબર 180 ડિગ્રી, તેથી x પ્લસ 112 અને 40 સજાતીય પદ છે બરોબર, એટલે બંનેના સરવાળો થશે એટલે આપણને જવાબ છે એ કેટલો મળશે 20 અહીંયા આવશે 2 1 4 5 અને 1 ના 1 એમના 152 ડિગ્રી બરાબર 180 ડિગ્રી, તેથી x ને સૂત્રનો કર્તા બનાવવામાં આવે તો 180 ડિગ્રી માઇનસ 152 ડિગ્રી, 180 માંથી જો 52 ને કાઢવામાં આવશે તો કેટલા મળશે 28 ડિગ્રી જવાબ આપણને મળશે બરોબર છે। 180 માઇનસ 152 એટલે જવાબ કેટલો મળશે આપણને 28 ડિગ્રી જેટલો જવાબ આપણને મળશે। તો x બરાબર 28 ડિગ્રી, y બરાબર 112, હવે આપણે કિંમત શોધવાની છે z ની બરોબર। તો આકૃતિને જોવો એટલે સ્પષ્ટ જ છે કે જેટલી x ની કિંમત એટલી જ z ની કિંમત, શા માટે, તો હમણાં તો આપણે વાત કરી કે બે સમાંતર રેખાને કોઈ એક છેદીકા આવીને છેદે બરોબર, તો ત્યાં યુગ્મ કોણ બને, તો x અને z બંને કેવા છે યુગ્મ કોણની જોડ છે બરોબર છે। તો કે z બરાબર x શા માટે, તો કે યુગ્મ કોણો છે, યુગ્મ કોણો બને છે બરોબર છે,
તેથી z બરાબર આપણને કેટલા મળશે x બરાબર 28 તો z બરાબર પણ આપણને કેટલા મળશે 28 ડિગ્રી મળશે ઓકે તો ગુણધર્મ આધારિત આ રીતે આપણે દાખલા ગણવાના થશે ખૂણાની કિંમત શોધવા માટે આ ગુણધર્મ છે એ ખાસ અગત્યના છે નેક્સ્ટ વિડિયો લેક્ચરમાં આ જ પ્રકારે આપણે બીજા પણ દાખલા જોશું બરોબર ગુણધર્મ આધારિત દાખલા જ આપણે અને એના આધારિત કઈ રીતના ખૂણા શોધવામાં આવે એ પણ આપણે જોશું ઓકે થેન્ક યુ